મહત્વના સમાચાર મળી રહ્યા છે. ભાજપના પૂર્વ મંત્રી ખુમાનસિંહે દારૂબંધી હટાવવા માંગ કરી છે. તો ભરૂચમાં ભાજપના પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયાએ પોતાના એક નિવેદનને લઈને રાજકારણ ગરમાવી દીધું છે. પૂર્વ મંત્રીએ ગુજરાતમાંથી દારૂબંધી હટાવવાની માંગ કરી છે અને સાથે જ તેમણે દારૂનો ધીકતો ધંધો પણ કેટલાક રાજકારણીઓ અને પોલીસના વડાવના નેજા હેઠળ ચાલી રહેવાનો ગંભીર આક્ષેપ પણ કર્યો હતો. પૂર્વ મંત્રીએ જણાવ્યું કે દારૂબંધી વર્ષોથી લાગુ છે અને જો કે તેમ છતાં રાજ્યમાં દારૂબંધીનો યોગ્ય રીતે અમલ થઈ રહ્યો નથી, જેના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યો છે. તો વધુ માહિતી આપવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા વાસુ. જીવાસુ, શું છે સમગ્ર માહિતી? જી પંકજ, ચોક્કસ જણાવી દઈએ તો ભરૂચ ખાતે ભાજપના પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયાએ એક નિવેદનમાં સનસનીખેજ મચાવ્યો છે, જેને લઈને રાજકારણમાં ગરમાવો થઈ ગયો છે. ખાસ કરીને નિવેદન એવું આપ્યું હતું કે દારૂને કારણે યુવાધન મોતને ભેટતા અનેક મહિલાઓ જુવાન અવસ્થામાં જ વિધવા થતી હોય છે અને તે લોકોએ દારૂ વેચવાનો કે એનો વારો આવતો હોય છે. ત્યારે ગુજરાતમાં દારૂબંધીનો અમલ યોગ્ય નથી તે રીતના પણ નિવેદન તેમણે આપ્યા છે, જેને લઈને ઘણા આક્ષેપો કહી શકાય કે રાજકારણીઓ પર અને પોલીસ વડાઓ પર કરવામાં આવ્યા છે. જી જીવાસુ, ક્યાંક ને ક્યાંક 2019ની ચૂંટણીને અનુલક્ષીને આ નિવેદન કરવામાં આવી રહ્યું હોય તેમ નથી લાગતું? જી ચોક્કસ કહી શકાય કે 2019ની લોકસભાની ચૂંટણી લઈને આ નિવેદન આપી શકાય છે, એક પ્રકારનો હોબારો કહી શકાય છે. અને એક રાષ્ટ્રપિતા જેવા આપણા મહાત્મા ગાંધીને ઉલ્લેખીને કંઈક નિવેદન આપ્યું હતું કે મહાત્મા ગાંધી જે છે આપણા રાષ્ટ્રપતિ જે દેશના રાષ્ટ્રપિતા છે, તો આખા દેશમાં દારૂબંધી હોવી જોઈએ ફક્ત ગુજરાતમાં કેમ, તેવા પણ નિવેદન આપતા જ્યારે ગાંધીના ગુજરાતમાં આ રીતનું નિવેદન કેટલું યોગ્ય કહી શકાય તે તો આવનારો સમય જ બતાવશે. જી પંકજ. જીવાસુ, સમગ્ર માહિતી બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો મહત્વના સમાચાર મળી રહ્યા છે ભરૂચથી, જ્યાં ભરૂચમાં ભાજપના પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયાએ પોતાના એક નિવેદનને લઈને રાજકારણ ગરમાવી દીધું છે. પૂર્વ મંત્રીએ ગુજરાતમાંથી દારૂબંધી હટાવવાની માંગ કરી છે અને સાથે જ તેમણે દારૂનો ધીકતો ધંધો પણ કેટલાક રાજકારણીઓ અને પોલીસના વડાઓના નેજા હેઠળ ચાલી રહેવાનો ગંભીર આક્ષેપ પણ કર્યો હતો. અને પૂર્વ મંત્રીએ જણાવ્યું કે દારૂબંધી વર્ષોથી લાગુ છે, જો કે તેમ છતાં રાજ્યમાં દારૂબંધીનો યોગ્ય રીતે અમલ થઈ રહ્યો નથી અને જેના કારણે યુવાધન બરબાદ થઈ રહ્યો છે. કેમિકલ વાળો દારૂ પીને એ એક રોટલી પણ ખાઈ શકતો નથી એવા પણ અમારી પાસે અનેક દ્રષ્ટાંતો છે. અને ત્યારે આ દારૂબંધીથી જો યુવાધન આપણું બરબાદ થતું હોય તો આવી દારૂબંધી આપણા ગુજરાતમાં દંભી દારૂબંધીની કોઈ જરૂર નથી. અને હું એવું કહેવા માંગુ છું કે સમગ્ર ગુજરાતમાંથી દારૂબંધીને હટાવી દેવી જોઈએ. જો રાષ્ટ્રપિતાનું આ ગુજરાત હોય તો રાષ્ટ્રપિતા તો આખા ભારતના છે, આખા ભારતમાં દારૂબંધી હોવી જોઈએ અથવા ગુજરાતમાંથી પણ દારૂબંધી નહીં હોવી જોઈએ. અને જો તમારે આપણે ગાંધીજીને શ્રદ્ધાંજલિ જો આપવી હોય દારૂના નામ ઉપર, તો દારૂબંધી ફક્ત અને ફક્ત ગાંધીજીનો જે મોહલ્લો છે જન્મસ્થાનનો, આખું પોરબંદર પણ નહીં, ગાંધીજીના ફક્ત મોહલ્લા પૂરતી દારૂબંધી રાખવી જોઈએ. આમાં મારું કોઈ પણ જાતનું ગણિત વગર હું સામાજિક સંવેદનાને ધ્યાનમાં રાખીને હું આ મુદ્દા ઉપર વાત કરી રહ્યો છું. અને હું આ મારા મુદ્દામાં એટલા માટે વળગીને ચાલુ છું કે બીજા અનેક પત્રકારો હશે કે કટાર લેખકો એવું હશે કહેનારા હશે કે ભાઈ દારૂબંધીથી આપણી ગુજરાતની હજારો કરોડો રૂપિયાની આપણી ઇન્કમ જે છે ટેક્સ એ જતી રહેશે. હું એ ટેક્સને જોવા માંગતો નથી. હું એવું કહેવા માંગુ છું કે દારૂબંધીના કારણે આપણું યુવાધન વેડફાઈ રહ્યું છે, યુવાધન મૃતપાય થઈ રહ્યું છે. તો આ મૃતપાય થતા યુવાધનને બચાવવા માટે દારૂબંધી હટાવી દેવી જોઈએ. ગાંધી હોય, મોરારજી દેસાઈ હોય કે આપણી તો મહત્વના સમાચાર મળી રહ્યા છે ભરૂચથી, જ્યાં ભાજપના પૂર્વ મંત્રી ખુમાનસિંહે દારૂબંધી હટાવવા માંગ કરી છે અને ગુજરાતના રાજકારણમાં ગરમાવાની શક્યતા જોવા મળી રહી છે અને ગાંધીના ગુજરાતમાંથી દારૂબંધી હટે અને દેશમાં લાગુ થાય. તો મહત્વના સમાચાર, ભરૂચમાં ભાજપના પૂર્વ મંત્રી ખુમાનસિંહ વાસિયાએ પોતાના એક નિવેદનને લઈને રાજકારણ ગરમાવી દીધું છે અને પૂર્વ મંત્રીએ ગુજરાતમાંથી દારૂબંધી હટાવવાની માંગ કરી છે અને સાથે જ તેમણે દારૂનો ધીકતો ધંધો પણ કેટલાક રાજકારણીઓ અને પોલીસના વડાવના નેજા હેઠળ ચાલી રહ્યો હોવાનો ગંભીર આરોપ પણ લગાવ્યો છે.